सब्सक्राइब कीजिए इस चैनल को और हमारी वीडियोस मिस ना करने के लिए दबाइए इस बेल आइकन को। मनोविज्ञान छे दरेक परीक्षा में महत्वनो भाग भजवतो हो खास करीने पोलिस नी परीक्षाओं में जेवी के कॉन्स्टेबल अने अन्य परीक्षाओं में मोस्ट आईएमपी मनोविज्ञान में पूछाई सके तेवा प्रश्नों संकलन आपनी समक्ष लईने उपस्थित थई रह्या छीए। वीडियो पसंद आए तो चैनल ने सब्सक्राइब करजो और मित्रों ने वीडियो शेर करने भूलता नहीं। पहला प्रश्न है, महर्षि महेश योगी प्रणीत ध्यान ने कई परंपरा पश्चिम देशों में प्रचलित है? मित्रों तो एमा आवशे भावातीत ध्यान के जे महेश योगी द्वारा करवामा आवेली एक परंपरानो भाग छे। जवाब आवशे भावातीत ध्यान। बीजो प्रश्न छे, खिंता प्रेरक औषधों में क्या द्रव्यों समावेश थाय छे? तो खिंता प्रेरक औषधों में मित्रों मध, दारू अने अफीण के जेने इंग्लिश में हेरोइन कहेवाय छे एनो समावेश थाय छे। चित्त भ्रामक औषधों में शेनो समावेश थाय छे? एमा आवशे एलएसडी अने भांग के जेने मेरी जुआना पण कहेवामां आवे छे। आ तमाम प्रश्नों खास आईएमपी छे मित्रों, एटले एक पण प्रश्न तमे स्किप न करता अने अंत सुधी आ वीडियो जोजो। अत्यारे एकवार जोई लो अने परीक्षाना आगला दिवसे पण आ वीडियो एकवार तमे अवश्य जोईने ज परीक्षा आपवा जजो। उत्तेजक औषधोमां शेनो समावेश थाय छे? तो उत्तेजक औषधोमां मित्रों एम्फेम माइंड्स अने कोकेइन के जे एक प्रकारनो उत्तेजक पदार्थ छे नो समावेश थाय छे। क्या शक्तिप्रद अने उत्तेजक द्रव्य लेवाथी खूब मेहनत अने जोखमवाळुं कार्य व्यक्ति आसानीथी करी शके छे? तो तेमां आवशे एम्फेटे माइन्स। पछीनो प्रश्न छे, मांडुक्य उपनिषद अनुसार चेतनानी केटली अवस्थाओ छे अने कई कई? तो मित्रों आ प्रश्न तमने जोड़का स्वरूपे पण पूछाई शके छे, जेमा चार अवस्थाओ छे चेतनानी, जागृत, स्वप्न, सुषुप्ति अने तुरीय। पछीनो प्रश्न छे, बहुविध बुद्धि सिद्धांत कोणे आप्यो छे? तो बहुविध बुद्धि सिद्धांत आपनार छे गार्डनर। पछीनो प्रश्न छे, आयोजन ध्यान अने प्रक्रियानो पास सिद्धांत कोणे आप्यो छे? तो आयोजन ध्यान अने प्रक्रियानो पास सिद्धांत आपनार छे जेपी दास अने तेमना साथीओ। पछीनो प्रश्न छे, बुद्धिआंक के जेने आईक्यू कहेवामां आवे छे एनो ख्याल कोणे आप्यो छे? तो बुद्धिआंकनो ख्याल आपनार छे वैज्ञानिक स्टर्ने। હવે સ્ટર્ને જે બુદ્ધિઆંક શોધવાનું સૂત્ર ક્યું આપ્યું હતું? તો જે બુદ્ધિઆંક બરાબર માનસિક વય છેદમાં શારીરિક વય ભાંગા 100। પછીનો પ્રશ્ન છે, WPPSI ની રચના કોણે કરી હતી? તો જવાબ આવશે વેક્સલર। પછીનો પ્રશ્ન છે, પુખ્ત વયની વ્યક્તિઓ માટે વેક્સલરે કઈ બુદ્ધિ કસોટી આપી છે? તો WAIS। પછીનો પ્રશ્ન છે, કેટલો બુદ્ધિઆંક બૌદ્ધિક પછાતપણાની નિશાની છે? તો 70થી નીચેનો બૌદ્ધિક આંક IQ લેવલ હોય તો તે બૌદ્ધિક પછાતપણાની નિશાની છે। જોસેફ રેન્ઝુલ મુજબ પ્રતિભા સંપન્નતા પાસાઓ કેટલા છે અને क्या क्या छे? तो प्रतिभा संपन्नताना पासाओ कुल 3 छे जोसेफ रेन्ज़ुल मुजब, जे छे उच्च बुद्धि, उच्च सर्जकता अने उच्च प्रेरणा। पछीनो प्रश्न छे, समाज मिति के जेने सामाजिक मापन कहेवामां आवे छे आ पद्धति कोणे आपी छे?
તો સમાજ મિતિની પદ્ધતિ આપનાર વૈજ્ઞાનિક છે જે એલ મોરેનો. પછીનો પ્રશ્ન છે, સંમલિત મૂલ્યકરણ તુલા કોણે આપી છે? તો સંમલિત મૂલ્યકરણ તુલા મિત્રો આપનાર છે લેક્સ. આરોપણ સિદ્ધાંતના સ્થાપક કોણ હતા? તો આરોપક સિદ્ધાંતના સ્થાપક હતા મિત્રો ફિત્ઝ હાઇડર. પછીનો પ્રશ્ન છે, અમેરિકન મનોચિકિત્સક મંડળનું ક્યુ વર્ગીકરણ વર્તમાનમાં પ્રચલિત છે? તો અમેરિકન મનોચિકિત્સક મંડળનું વર્ગીકરણ મિત્રો DSM-4 હાલમાં પ્રચલિત છે. કર્ટ લેવીને પર્યાવરણ અંગેનો કયો સિદ્ધાંત આપ્યો છે? તો ક્રોર્ટ લેવીને પર્યાવરણ અંગેનો જીવન અવકાશ સિદ્ધાંત આપ્યો છે. બોનફેન બ્રેનર પક્ષીના માળાની જેમ રચાયેલ પર્યાવરણને કેટલા તંત્રોનો ખ્યાલ દ્વારા સમજાવ્યો છે? તો 5 તંત્રો દ્વારા સમજાવ્યો છે. વૈજ્ઞાનિક તર્ક કેવા પ્રકારના છે? તો મિત્રો વૈજ્ઞાનિક તર્ક એ વ્યાપ્તિલક્ષી હોય છે. પછીનો પ્રશ્ન છે, કિશોરાવસ્થા વધુ સંઘર્ષ તણાવ તોફાન અને વિરોધની અવસ્થા છે, આ પરિભાષા કોણે આપી છે? તો આ પરિભાષા આપનાર છે સ્ટેનલે હોલ, કે જેણે કહ્યું હતું કે કિશોરાવસ્થા વધુ સંઘર્ષ તણાવ તોફાન અને વિરોધની અવસ્થા છે. પછીનો પ્રશ્ન છે, અનુભવ તથા પ્રશિક્ષણ દ્વારા વ્યવહારમાં રૂપાંતરણ જે અભિગમ છે આ કથન ક્યાં વિદ્વાનનું છે? તો આ કથન કરેલું છે ગેટ્સ નામના વિજ્ઞાને, કે જેનું ફરીથી આપણે એકવાર રિવિઝન કરીએ કે અનુભવ તથા પ્રશિક્ષણ દ્વારા વ્યવહારમાં રૂપાંતરણ અધિગમ છે મિત્રો, આ વ્યાખ્યા આપેલી છે ગેટ્સે. પછીનો પ્રશ્ન છે, આનુવંશિકતાના જનકના રૂપમાં પ્રખ્યાત વૈજ્ઞાનિક કોણ છે? તો જવાબ આવશે FV મોરિસન. પછીનો પ્રશ્ન છે, આત્મહત્યાનો વૈજ્ઞાનિક પદ્ધતિએ અભ્યાસ કરનાર વ્યક્તિ કોણ હતા? તો આત્મહત્યાનો વૈજ્ઞાનિક પદ્ધતિ અભ્યાસ કરનાર વૈજ્ઞાનિક હતા એમિલ દરખાઈમ. ફરીથી રિપીટ કરું છું, એમિલ દરખાઈમે આત્મહત્યાનો વૈજ્ઞાનિક પદ્ધતિથી અભ્યાસ કર્યો હતો. પછીનો પ્રશ્ન છે, વિશ્વભરમાં જાણીતી અભિરુચિ સંશોધનિકા કઈ ગણાય છે? તો સૌથી વધુ જાણીતી અભિરુચિ સંશોધનિકા છે મિત્રો સ્ટ્રોંગની અભિરુચિ. સ્ટ્રોંગની અભિરુચિ સંશોધનિકા છે એ વિશ્વની સૌથી જાણીતી છે મિત્રો. પછીનો પ્રશ્ન છે, મનોવૈજ્ઞાનિક સિટી મોર્ગને મનોવિજ્ઞાનની કઈ વ્યાખ્યા આપી છે? તો મનોવૈજ્ઞાનિક સિટી મોર્ગન મુજબ મનોવિજ્ઞાન એટલે મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીઓનું વિજ્ઞાન છે. પછીનો પ્રશ્ન મિત્રો, માનવીની વિકાસની અવસ્થામાં કયો ક્રમ સાચો છે? હવે આ પ્રકારના પ્રશ્નો પણ તમને જોડકા સ્વરૂપે પૂછી શકે છે, જે છે શૈશવસ્થા, પછી આવશે બાલ્યાવસ્થા, પછી આવશે તરુણાવસ્થા અને અંતે આવશે પુખ્તાવસ્થા. ફરીથી રિપીટ કરું છું, માનવીની વિકાસની અવસ્થાઓનો ક્રમ સૌથી પહેલાં શૈશવસ્થા, પછી આવશે બાલ્યાવસ્થા, પછી આવશે તરુણાવસ્થા અને છેલ્લે આવશે પુખ્તાવસ્થા. આ ક્રમ સાચો છે મિત્રો. તો આ હતા મનોવિજ્ઞાન પાર્ટ 1 મિત્રો, યાદ રાખજો આ પાર્ટ 1 છે. કુલ આપણે મનોવિજ્ઞાનના સ્પેશિયલ કોન્સ્ટેબલ માટેના 8 ભાગ અપલોડ કરવાના છીએ. તો આ 8 ભાગ તમે મિસ ન કરો એ માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ, હજી જો નીચે લાલ કલરનું છે ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન ઓન કરી દેજો, કે જેથી કરીને અમે બીજો ભાગ અપલોડ કરીએ કે તુરંત જ તમને એની નોટિફિકેશન મળે અને તમે એ ભાગ જોવાનું ચૂકો નહીં. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, કાયામાં ફેરફાર કરવાની જરૂર જણાય તો અમને કોમેન્ટમાં જણાવજો,
અને ઘણા બધા મિત્રો કહે છે કે અમને આની PDF જોઈએ છે, તો PDF માટે તમે, હું અત્યારે નંબર બોલી રહ્યો છું, એ નંબર ઉપર મને વોટ્સઅપમાં હાઈ અને તમારું નામ અને તમારા ગામનું નામ લખીને મેસેજ કરી દો, તમને હું વોટ્સઅપમાં PDF મોકલી આપીશ. મિત્રો નંબર લખી લ્યો, 87 58 68 25 50. તો મળીએ છીએ મિત્રો ભાગ 2 સાથે. ત્યાં સુધી મને રજા આપો.